जय माता जी। मित्रों आजना व्लॉग में तमारु स्वागत छे। अने घणा बधा चाहकों ने एवी कमेंटो हती के तमारी टीम में दरेक एक्टर केटलू भणेला छे, तो हूँ तमने आजे जणावीश के अमारी टीम में एक्टरो केटलू भणेला छे। तो आपणे बधाने रूबरू पूछी लईए अने ए जणावीशे के तेओ केटलू भणेला छे। तो पहेली शुरुआत आपणे मफू काकाथी करीए। मफू काका बोलो हटो, तमे केटलू भणेला छो? जय माताजी। मित्रों हूँ धोरण 6 જ ભણ્યો છું। મફુ કાકા ધોરણ 6 જે ભણેલા છે ને, હવે આપણે બળવાચીને પૂછે કે બળવાચી કેટલું ભણેલા છે? મિત્રો તમને એવું લાગતું હશે કે બલ્લુભાઈ ડાયરેક્ટર છે એટલે ગ્રેજ્યુએટ હશે, પણ ના, એવું નહીં। હું ખાલી 8 ચોપડી ભણ્યો છું, એ પણ 17 ઘેર હાજર રહેવાથી। હવે આપણે ફૂમતાડજીને પૂછે કે ફૂમતાડજી કેટલું ભણેલા છે? જય માતાજી। મિત્રો ભણવામાં તો હું વધારે નહીં ભણ્યો, ખાલી 10 પાસ જ કર્યું છે, બીજું કોઈ નહીં। ફૂમતાડજીએ ધોરણ 10 પાસ કરેલું છે, અને હવે આપણે બાસ્કુજીને પૂછે કે બાસ્કુજી કેટલું ભણેલા છે? હું 12 પાસ છું અને એમાં 55% આવ્યા હતા। બાસ્કુજી ધોરણ 12 પાસ કરેલું છે અને 55% બાસ્કુજીને આવ્યા હતા, એ પછી ભણવાનું છોડી મેલ્યું? હા છોડી મેલ્યું। બરોબર। અને આ છે અમારા સંજુભા ભણો, અમુક વિડીયોમાં આવે છે, બરોબર। અને આજ અમારે બીજી વાત તમને કહું કે આજ અમારે બહાર જવાનું છે, અને કઈ જગ્યાએ જવાનું છે એ તમે વ્લોગ ચાલુ રાખજો, તમને અમે જણાવીશું કે અમારે કઈ જગ્યાએ જવાનું છે। અને હવે આપણે હરિભાને પૂછે એટલે કે ડિક્કે, ને તો ડિક્કે તમે કેટલું ભણેલા બોલો? જય માતાજી। મેં ભણવામાં 12 પાસ અને 2 વર્ષ આઈટીઆઈ કરેલી છે। આઈટીઆઈ ચો કરેલી? વાગડોલ। હા વાગડોલ આઈટીઆઈ કરેલી હરિભાઈ। અને હવે ભાવેશને પૂછે, ભાવેશ તમે કેટલું ભણેલા બોલો? મિત્રો હું 12 પાસ છું અને 12માં મારે કોમર્સ હતું અને 12માની બોર્ડ એક્ઝામો મારે 72% આવ્યા હતા। ઓહ 72%, હા બહુ સારું કહેવાય। તો હવે અમે લોકો બધા અમારી ટીમ અને અમારા ભાઈઓ બધા બહાર જઈએ છીએ, પણ એ પહેલાં આપણે અભિષેકને પૂછી લઈએ કે અભિષેક તમે કેટલું ભણેલા બોલો? 9 પાસ। 9 પાસ? પછી કેમ ના ભણ્યા? નહીં આગળ નહીં ભણ્યા પછી। પછી અભિષેક વિડીયોમાં જ આવી ગયા એટલે કોઈ ટાઈમ મળ્યો નહીં, અને વિડીયોમાં વધારે ધોન આપવાનું થયું એટલે ભણવાનો કોઈ ટાઈમ વધારે મળ્યો નહીં। અમે હા હવે અમે બધા જઈએ છીએ બહાર, તો તમને હા, અને મારું કહી દેવું કે હું ધોરણ 8 પાસ કરેલું છે, વધારે નહીં ભણેલો, અને પછી રિક્ષા ચલાવી, પછી નોકરી કરી અને રિક્ષા ચલાવી, અને હવે અમે બધા જઈએ છીએ બહાર, તો તમે વ્લોગ ચાલુ રાખજો, કઈ જગ્યાએ જઈએ છીએ તમને બતાવીશું। જય માતાજી। મિત્રો અમારી આખી એસબી હિન્દુસ્તાનની ટીમ સાથે અમે બાર ગામ જવા નીકળ્યા છીએ, તો રસ્તામાં મિત્રો ઊંઝા હાઈવે પર અમે જે જગ્યાએ જોબ કરતા હતા, હું ભૂપત છે અને ચલુભા બલવંત છે, આ બધા અમે જોબ કરતા હતા, તો આ જોઈ લ્યો, આ એ જ એમઆરકે કંપની છે, એમઆરકે હેલ્થ કેર પ્રાઇવેટ લિમિટેડ, જો અમે નોકરી કરતા હતા। તો મિત્રો આખી ટીમ નીકળી છે, 2 ગાડીઓમાં અને મૂન ભૂપતસિંહ બે થોડું બેંકનું કોમ હોવાના કારણે અમે 2 બુલેટમાં નીકળ્યા છીએ, જોઈ લો મિત્રો। અને મિત્રો આ છે અમારા ખાસ મિત્ર, જે અમે રોજ વાયના ગલ્લાથી ચા પીતા અને નાસ્તો પણ કરતા, જોઈ લો મિત્રો અમારી બાઇકની સવારી। મિત્રો હવે અમે બહાર જવા માટે નીકળી ગયા છીએ, અને બીજી વાત તમને જણાવું કે અમારા ટીમના એક્ટરો કેટલું ભણેલા છે એની માહિતી આપી, પણ ભરતસિંહ અને ભૂપતસિંહની માહિતી આપી નથી, તો તમને જણાવું કે એ લોકો બાઇક લઈને થોડું બેંકમાં કામ હતું એટલે બેંકમાં ગયા છે, અને એ પાછળ આવે એટલે એમની મુલાકાત થાય, પછી તમને જણાવું કે ભૂપતસિંહ અને ભરતસિંહ બે કેટલું ભણેલા છે। તો ત્યાં સુધી તમે બ્લોગ ચાલુ રાખજો, અને અમે આવી ગયા છીએ પાટણના ઊંઝા 3 રસ્તા। ચાલો ભાઈ આગળનો કેમેરો બતાવો હાઈવે।
હા તો મિત્રો, હવે અમે શેલાવી ફાટકે પહોંચવા આવ્યા છીએ અને સિલ્વર ગાડી પણ તમે જોઈ શકો છો. અને બીજી વાત કે હવે 10:30 નો ટાઈમ થયો છે અને બધાને જોરદાર ભૂખ લાગી છે, તો હવે અમે નાસ્તો કરીશું શેલાવી ફાટક ઉપર અને ત્યાં જઈને ગોટા ખાઈશું અને ત્યાં પણ તમને વ્લોગ બતાવીશું. ત્યાં સુધી તમે વ્લોગ ચાલુ રાખજો. હા તો હવે નાસ્તો કરવા બેઠા છીએ અને નાસ્તામાં ગોટા બનાવ્યા છે અને ગોટા પણ બહુ સ્વાદિષ્ટ છે, મજા આવે એવા. અને આ મફુ કાકા અને ભાઈ ભાવેશ ને હરિભા ને બધા બેઠા છે અને આ બાજુ ફૂમતાળજી અને બળવશજી ને બાસ્કુજી અને અમારે ભણુભા પણ બેઠા છે અને ભરતસિંહ ને ભૂપતજી હજુ પાછળ છે, એ પણ આવે એટલે એને પણ ગોટા ખવારવાના છે. અને આસી ભાઈ ગોટા વાળા બહુ સારા ગોટા બનાવે છે, બજાઈ જાય ગોટા જોરદાર હોય. અને આપણે ફાટક સેલાવી ફાટક જોડે સાઈડમાં ગોટા બનાવે છે. ખરેખર એક દાડો ગોટા ખાજો, બહુ મજા આવશે. તો હવે તમે વ્લોગમાં જોવાનું, વ્લોગ જોવાનું ચાલુ રાખો અને હવે હું બેહું નાસ્તો કરવા. યસ હિન્દુસ્તાની વ્લોગ એન્ડ બુકરમાં બલ્લુભાઈ, મરચા તીખા તો નહીં ને? એક મરચું ચીકુ લાગ્યું જબરજસ્ત. હા એક મરચું ચીકુ લાગ્યું, બીજી બાજુ બતાવજો. સાડી રોટી પર હાજર એ રીતે કમ્પ્લીટ ચાલુ ગોટા મળી ગયા છે અને આવતે પેલ ખાવાનું ચાલુ કરી દીધું છે. હજુ ભાગુભાઈ કે ગોટો ખાધો નહી? ભાગુભાઈ તું ગળો બેડા બેડા. ના ના ખાધા હો. હા તો હવે ભરતસિંહ ને ભૂપતસિંહ બે આવી ગયા છે અને હવે આપણે અહીંયા કશું કેવું નહીં, ડાયરેક્ટ આપણે અહીંયા પૂછો જે આપણે બધા એક્ટર નું જે પૂછ્યું તો અહીંયા ડાયરેક્ટ પૂછાય, આપણે વાપડા કઈ જવાબ શું હાલે છે બરોબર? હા ભૂપતસિંહ, હા તમે કેટલું ભણેલા બોલો? હું 4 ભણેલો ભાઈ. 4 તો આપણે ભૂપતજી ભણેલા છે અને હવે ભરતસિંહ, ભરતસિંહ તમે કેટલું ભણેલા બોલો? હું 10. ભરતસિંહ 10 પાસ કરેલું છે. અને તો હવે તમે હેડો નાસ્તો કરવા આવી જો. અને હવે અમે આગળ કઈ જગ્યાએ જઈએ છીએ એ પણ તમને બતાવીશું, વ્લોગ ચાલુ રાખજો. કાલની કમેન્ટો હતી વધારે કે ભરતસિંહ વિડીયો તમને નહીં આવતા? હા, અને ઘણા ચાહકો કમેન્ટો કરતા હતા કે ભરતસિંહ વિડીયોમાં કેમ નહીં આવતા. તો તમને જણાવું કે ચેનલનું અને અમારી એસબી હિન્દુસ્તાનીનું મેનેજમેન્ટ અને એટલે કે બહુ કામ હોવાથી ઓફિસ ઉપર ભરતસિંહ હોય છે અને જરૂર પડે ભરતસિંહના રોલમાં તો ભરતસિંહને અમે વિડીયોમાં લાવીએ છીએ અને તમે કમેન્ટો કરો છો એટલે હવે ચોક્કસ ભરતસિંહને 1-2 દિવસમાં વિડીયોમાં લાવશું. આવશો ભરતસિંહ? હા ચોક્કસ ચોક્કસ. હા તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ આપણે જે જગ્યા ઉપર જવાનું હતું એ જગ્યા ઉપર અને હવે અમે તમને બતાવીશું કે એ જગ્યા કઈ છે અને જગ્યાનું નામ શું છે. તો હવે તમે વ્લોગ ચાલુ રાખજો અને હવે બસ થોડીક વારમાં આપણે એ જગ્યા ઉપર પહોંચી જઈશું. Thank you.
હા તો મિત્રો, મેં તમને કીધું હતું કે અમારે એક જગ્યા ઉપર જવાનું છે, જગ્યા ઉપર અમે પહોંચી ગયા છીએ અને આ જગ્યા ધીણોજમાં રેલવેપુરા ગોરખ મઢી તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે ઉદયનાથ બાપુની મઢી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ જગ્યા ઉપર અમે 12 મહિના પહેલાં આવ્યા હતા, તો ઉદયનાથ બાપુએ અમારું એટલે કે અમારી ટીમનું ઘોડા ઉપર અને બહુ રીતે સારું સ્વાગત પણ કર્યું હતું. પણ મિત્રો, દુઃખ આજે એ વાતનું છે કે જે ઉદયનાથ બાપુ હતા એ એમની આજે હાજરી નથી, એટલે કે તે દેવ થઈ ગયેલ છે. અને તો પહેલાં આપણે તેમની સમાધિના દર્શન કરીએ અને પછી આગળની વાત કરીએ. આ જે તમે ફોટો જોયો એ ઉદયનાથ બાપુનો ફોટો છે અને તેમને દેવ થયેલ લગભગ 3-4 મહિના થયા છે. મંદિર દેખાય છે ગુરુ ગોરખનાથનું છે. અને મિત્રો, ખરેખર એ વાતનું દુઃખ બહુ છે કે અમે આ જગ્યા ઉપર 12 મહિના પહેલાં આવ્યા હતા, ત્યારે બાપુની હાજરી હતી, તો આ જગ્યાની રોનક આખી અલગ હતી. જેમ કે મંદિર બનતું હોય અને ભગવાનની જ્યારે સ્થાપના થાય અને મંદિરની આખી રોનક બદલાઈ જાય, એવી રીત આ જગ્યા ઉપર ઉદયનાથજી બાપુની હાજરી હતી તો આ જગ્યા આખી સ્વર્ગ જેવી દેખાતી હતી. અને બીજી વાત કે આ બધી જે આ મંદિર અને જે આ બાપુએ મઢી બનાવી એ જગ્યા શમશાન ભૂમિમાં બધું આ બનાવેલું છે. અને બાપુ આયા પછી આ શમશાનમાંથી સ્વર્ગ બનાવ્યું અને પાછી અત્યારે બાપુની હાજરી નહીં તો ખરેખર તમે પણ જોઈ શકો છો કે ખરેખર પાછું જોણે શમશાન ટાઈપ આ જગ્યા થઈ ગઈ છે, અને એટલે કે વિરાન ટાઈપ આ જગ્યા અત્યારે અમને એવો અહેસાસ થાય છે. અને બીજું કે બાપુની જે મેન ગાદી હતી હું તમને બતાવું, આ રૂમમાં આ જે રૂમ દેખાય રૂમમાં બાપુની મેન ગાદી હતી, અને બાપુ જ્યારે દેવ થયા તો આ રૂમમાં જ દેવ થઈ ગયા હતા. એ પણ ગાદી ઉપર અને એ પણ ગાદી ઉપર બરોબર. અને આ પાછળના ભાગમાં બધા શમશાન આવેલા છે બરોબર. અને હા મિત્રો, તમને બીજી પણ જગ્યા બતાવીએ કે જે દિવસે અમે વૈકણ આવ્યા હતા, બાપુએ અમને આમંત્રિત કર્યા હતા, એ દિવસે ખરેખર વૈકણ પ્રતિષ્ઠા હતી. એ મૂર્તિ અને પ્રતિષ્ઠા એ મૂર્તિઓ હું તમને બતાવું. એ જોઈ લો મિત્રો, આ જગ્યા આખી વાત. હા, પહેલા આખો બેકગ્રાઉન્ડ બતાવો. આખો બેકગ્રાઉન્ડ લે લે બસ, અંદર જે આખો બેકગ્રાઉન્ડ બતાવો. તો મિત્રો, જે દિવસે અમે આયા હતા એ દિવસે આ જગ્યાની રોનક આખી અલગ જ હતી એમ કે. અને મિત્રો, એ વિડીયો પણ અમે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપીએ છીએ, એ પણ તમે જોઈ લેજો. તમે આ વિડીયો જોજો અને જે ડિપ્રેશનમાં લિંક આપેલી છે જૂના વિડીયોની, જે બાપુની હાજરી હતી અને બાપુ હતા એ વખતનો વિડીયો, તો એ વિડીયો જોજો, એટલે તમને આ જગ્યાનો પ્રભાવની ખબર પડશે કે કેટલો ફરક છે. Thank you.
આ પણ ઉદયનાથ બાપુનો ફોટો છે. હાજરીમાં એમને બતાવેલી છે. મિત્રો, પાસણ સ્મશાન ભૂમિમાં એક મંદિર છે દીપેશ્વરી માતાનું. એ દીપેશ્વરી માતા કહેવાય છે કે આ જગ્યા ઉપર એવી ભાઈ ફરતી હતી આત્મારૂપી. તે બાપુએ એમને દીકરી બનાવીને એ જગ્યા ઉપર બેઠક આપી. એ પણ હું તમને બતાવું. ચલો, ખરેખર બહુ દુઃખની વાત કહેવાય કે આજે બાપુ હાજરીમાં નહીં. અમને બહુ દુઃખ થયું. અને અમારે પૂર્બાફી માતાના અવસરમાં પણ બાપુએ હાજરી આપી હતી અને અમને વચન આપ્યું હતું કે એક વખત હું તમારા ઘરે આવ્યો એના પછી અમને ગાડી લઈને મળવા આવ્યા હતા. અને એ પછી 15 દિવસ થઈ ગયા અને બાપુ દેવ થઈ ગયા. તે ખરેખર અમને બહુ દુઃખ થયું. અમારું સ્વાગત એટલું કર્યું હતું. અમને આ જગ્યાને બહુ યાદ આવે છે. અને લગભગ 12 મહિના પહેલાંનું અમારું જૂનું વિડીયો તમે જોજો એટલે તમને ખબર પડશે કે ખરેખર આ જગ્યા શું હતી, શું બની ગઈ છે. અને આજુબાજુમાં ખરેખર કૂતરાએ પણ એટલા બોગા પાડે આ જગ્યા પર. અને તમે આગળ આવો, જે ભરતભાઈ જગ્યા કીધી એ જગ્યાએ તમને બતાવો. અને એના માણસો જે બાપુના બે સેવકો છે એ પણ એકણ આવ્યા છે અને અમારા માટે ચા પાણીની વ્યવસ્થા કરી છે. તે ચા લઈને આવ્યા છે તો આપણે એને તમને મળાવીએ. ખરેખર બાપુના સેવક હતા અને આજે અમે આ જગ્યા પર આવ્યા અને અમારા માટે ચા લાયા. ખરેખર અહીંયાનો પણ અમે દિલથી આભાર વ્યક્ત કરો છો. અને આવી જગ્યા પર ખરેખર અમે દાળા રહી કે પણ રાતે તો કોઈ માણસો ટચી જ નહીં કહેતું. અને હોવા છતાં આ જગ્યા પર અમને ચા પીવા, જે ચા લઈને આવ્યા અને અમે ચા પાણી કરાવી, બહુ આનંદની વાત કહેવાય અમારા માટે. એમ તો મિત્રો, આ બધી જગ્યા સ્મશાન ભૂમિ. અને એક હું તમને અગત્યની વાત જણાવવા માંગુ છું તો એ પણ જણાવી દઉં. ચલો, તો મિત્રો, આ જગ્યા ઉપર જે વખત હું રાતે આવ્યો હતો એ વખત બાપુએ આ સ્મશાન ભૂમિ ઉપર બેસીને પણ એમને તપસ્યા કરી હતી. અને આ એ જ રૂમ છે મિત્રો જ્યાં બાપુ ધ્યાનમાં બેહતા. અને બાપુએ રાતે 2 વાગે મને પણ આ જગ્યા ઉપર સેવા કરવાનો મોકો આપેલો છે. આવો મિત્રો, તમને એક બીજું મંદિર બતાવું જે મેં તમને વાત કરી દીપેશ્વરી માતાની. કે દીપેશ્વરી માતા એ બાપુની દીકરી તરીકે બાપુ રાખતા હતા. એ પણ હું તમને બતાવું. અને મિત્રો, આ જીવિત સમાધિ છે સતી માતાની. આવો બધા મિત્રો, આવો. કેમ બધા જમો? ખરેખર આ દાળા આટલી બધી જગ્યા ભયંકર લાગે છે. એમ કે રાતના તો ભાઈ માણસ ચોથી આવે. એમ કે રાતના આવે નહીં તો ભરતભાઈ તો બહુ કાંઠા કહેવાય કે રાતના બાપુ જોડે વખણ હાજરી આવી લેલી છે. અને અમને તો ઈંધણમાં બધા સી એટલે કે બાકી અમને તો ડર લાગે જ છે. મિત્રો, તમે પણ આવો અને દર્શન કરો. Yeah.